TV9ના અહેવાલની સૌથી મોટી અસર ગુજરાત યુનિવર્સિટીના ભવનમાં ફાયર સેફટીના અભાવનો અહેવાલ રજૂ કર્યો હતો. યુનિવર્સિટીના સત્તાધીશોએ એસ્ટેટ વિભાગને આદેશ આપ્યો છે તમામ ભવનોમાં 10 દિવસમાં ફાયર સેફટી લગાવવાના આદેશ. નેશનલ સ્કૂલ સેફટી ગાઈડલાઈનનો અમલ કરવા માટેનો આદેશ આપવામાં આવ્યો. યુનિવર્સિટી સંલગ્ન તમામ કોલેજોને પણ પરિપત્ર આદેશ કરી દેવામાં આવ્યું છે. ફાયર પ્રિવેન્શન અને સેફટીની વ્યવસ્થા તાત્કાલિકપણે ઊભી કરવા માટેના પણ આદેશ છૂટ્યા છે. યુનિવર્સિટી સંલગ્ન તમામ કોલેજોને માં તમામે વ્યવસ્થા છે કે નહીં પહેલાં તેની ચકાસણી થવી જોઈએ, ત્યારબાદ પણ એ કાર્યવાહી થવી જોઈએ. જો ત્યાં ફાયર સેફટીનો અભાવ છે, ફરી એક વખત TV9ના આ અસરદાર અહેવાલની અસર થઈ છે. વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા દીપેન પડિયાર. દીપેન, અગ્નિકાંડ બાદ જે પ્રકારે હવે એક બાદ એક કાર્યવાહી અને તમામે તમામ જે વિભાગ છે તે સક્રિય થઈ ચૂક્યા છે. TV9ને એક અહેવાલ પ્રસારિત કર્યો હતો, તેની અસર જોવા મળી છે. વાસ્તવિકતા ત્યાં શું છે, શું હલચલ? હા બિલકુલ જગદીશ, ગઈકાલે ગુજરાત યુનિવર્સિટીમાં TV9 દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. તેમાં સામે આવ્યું હતું કે યુનિવર્સિટીના તમામ જે ભવનો છે અલગ અલગ, તે તમામ ભવનોમાં ફાયર સેફ્ટી કે ફાયર અલાર્મની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા છે તે નથી. સ્ટેટિસ્ટિક વિભાગ હોય, કેમેસ્ટ્રી વિભાગ હોય, સમાજવિદ્યા ભવન હોય, મનોવિજ્ઞાન ભવન હોય કે પછી અન્ય તમામ ભવનો હોય, ભાષા ભવન હોય, એક પણ ભવનમાં ફાયર એક્સ્ટિંગ્યુશરના સાધનો છે તે અવેલેબલ નથી, ફાયર સ્પ્રિન્કલરના સાધનો છે તે અવેલેબલ નથી, ઇમરજન્સી ફાયર એક્ઝિટ માટેની કોઈ પણ વ્યવસ્થા નથી. જો આ વિભાગમાં કોઈ પણ રીતે આગ લાગે તો વિદ્યાર્થીઓને ઉપરથી કૂદકો મારી અને પોતાનો જીવ બચાવવો પડે તેવી સ્થિતિનું સર્જન થાય તે પ્રકારની વ્યવસ્થા યુનિવર્સિટીના ભવનોમાં છે. TV9ના અહેવાલ બાદ યુનિવર્સિટીનું તંત્ર છે તે સફાળું જાગ્યું છે અને એસ્ટેટ વિભાગના અધિકારીઓ સાથે બેઠક કરી અને એસ્ટેટ વિભાગના અધિકારીઓને 10 દિવસની અંદર યુનિવર્સિટીના જે તમામ ભવનો છે તે ભવનોની અંદર ફાયર સેફ્ટી અને ફાયર અલાર્મની જે વ્યવસ્થા છે તે વ્યવસ્થા ઊભી કરવા માટે તાકીદ કરવામાં આવી છે. સાથે સાથે યુનિવર્સિટી સંલગ્ન તમામ જે કોલેજો છે તે કોલેજોને પણ પરિપત્ર કરી અને નેશનલ સ્કૂલ સેફ્ટીની જે ગાઈડલાઈન છે તે ગાઈડલાઈન મુજબના ફાયર સેફ્ટી અલાર્મ અને ફાયર સેફ્ટીના સાધનો છે તે વસાવવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે 300થી વધારે જેટલી કોલેજો યુનિવર્સિટી સાથે સંકળાયેલી છે. આ તમામ કોલેજોના જે સંચાલકો છે તેમને પણ પરિપત્ર કરી અને ફાયરની સેફ્ટી છે તે ઊભી કરવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. આમ TV9ના અહેવાલ બાદ યુનિવર્સિટીનું તંત્ર છે તે સફાળું જાગ્યું છે. મહત્વનું છે કે ગઈકાલે યુનિવર્સિટીના વહીવટી બિલ્ડિંગમાં એટલે કે યુનિવર્સિટીના ટાવરમાં કુલપતિની ચેમ્બરમાં પણ આગ લાગવાની જે ઘટના છે તે બહાર આવી હતી, તેને લઈને પણ યુનિવર્સિટીના સત્તાધીશો છે તે હવે સફાળા જાગ્યા છે અને જે પણ વિભાગોમાં ફાયર સેફ્ટીના સાધનો નથી, જ્યાં વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં અભ્યાસ કરી રહ્યા છે અને યુનિવર્સિટીનું તંત્રની જે બેદરકારી છે, મોટાભાગના ભવનોમાં હાઈ વોલ્ટેજ ઇલેક્ટ્રિકલ લાઇન આવેલી છે પરંતુ ત્યાં ક્યાંય ફાયરના સાધનો નથી, ત્યારે હવે યુનિવર્સિટીએ એસ્ટેટ વિભાગને આદેશ કર્યો છે કે 10 દિવસની અંદર તમામ જે ફાયરના સાધનો છે તે વિકસાવવામાં આવે. ખાસ કરીને કેમેસ્ટ્રી વિભાગની વાત કરવામાં આવે તો કેમેસ્ટ્રી વિભાગમાં ગેસની લાઇન છે, આ ઉપરાંત જે કેમિકલો હોય છે તે કેમિકલો રાખવામાં આવતા હોય છે, જ્યાં વિદ્યાર્થીઓ પ્રયોગ કરતા હોય છે ત્યાં પણ ફાયર એક્સ્ટિંગ્યુશરના સાધનો અવેલેબલ નથી. જે 2 ફાયર એક્સ્ટિંગ્યુશરની બોટલો છે તે પણ એક્સપાયરી ડેટવાળી છે. તો હવે TV9ના અહેવાલ બાદ તંત્ર છે તે જાગતું થયું છે અને દોડતું થયું છે. જી જગદીશ. બિલકુલ દીપેન, આભાર આ તમામ પરિસ્થિતિનો ચિતાર આપવા બદલ. તો ફરી એક વખત TV9ના અહેવાલની આધારદાર અસર જોવા મળી છે અને તમામ જે એસ્ટેટ વિભાગને કહી દેવામાં આવ્યું છે કે 10 દિવસની અંદર તમામ જે સાધનો છે સંસાધનો છે તેને વિકસાવવામાં આવે.